હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. તો આજે આપણે બનાવશું પીઝા ખાખરા. સાદા ખાખરા ન ભાવતા હોય અને બાળકોને ભૂખ લાગી હોય, તમે આવી રીતે પીઝા ખાખરા બનાવી અને તમે આપી શકો છો. સાંજે તમને ભૂખ લાગી હોય અને બાળકોને પણ ભૂખ લાગી હોય, તમે આવી રીતે અલગ અલગ તમે ટેસ્ટ આપી શકો છો. અને રવિવાર હોય તો ભૂખ લાગી હોય, બાળકો ઘરે હોય, તમે આવી રીતે બનાવીને આપી શકો છો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, હું અહીંયા ખાખરો લઉં છું. ખાખરો તમે કોઈ પણ લઈ શકો છો. આપણે ઉપર બટર લગાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, બટર લગાવાઈ ગયું છે. આ પીઝા સોસ છે, એ લગાડી દઈએ. તો આ સોસ લગાવાઈ ગયું છે. આપણે આ ચીઝ સ્પ્રેડ છે, એ પણ લગાડી દઈએ. તો ચીઝ સ્પ્રેડ લગાવાઈ ગયું છે. હવે આમાં ચીપલે સોસ છે, એ એડ કરવાનો છે. એ પણ એકદમ સરસ રીતે લગાવી દઈશું આખા ખાખરામાં. એનો ટેસ્ટ મસ્ત આવે છે. ટમેટા છે, તમે એકદમ ચિપ્સ જેમ લોંગ પણ કાપી શકો છો. ડુંગળી છે, એ પણ મેં ઝીણી સુધારી છે. જો તમારે એકદમ કટિંગ કરવું હોય લાંબુ, તો પણ તમે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ ચીલી ફ્લેક્સ છે થોડાક એડ કરશું. જો બાળકો માટે બનાવતા હોય તો ઓછા નાખવાના, કા સ્કીપ કરી નાખવાના. ઓરેગાનો છે. આ મકાઈ છે બાફેલી, એ પણ એડ કરશું. એ આપણે ખમણી નાખશું. તો ફ્રેન્ડ્સ, આપણે ચીઝ પણ ખમણાઈ ગયું છે. તો એના ઉપર આપણે થોડું ચીલી ફ્લેક્સ એડ કરશું. અને ઓરેગાનો. તો ફ્રેન્ડ્સ, આપણું રેડી છે ખાખરા પીઝા. તો આપણે કટિંગ કરી લઈએ. ફ્રેન્ડ્સ, મારા ખાખરા નાયલોન છે. તમે આમાં આ કરી શકો છો. અને જાડાથી ખાખરા આવે છે, એ પણ તમે એમાં પણ કરી શકો છો પીઝા ખાખરા. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણે એકદમ સરસ પીઝા ખાખરા બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે મારા પીઝા ખાખરા જોયા, મેં તો ચાખ્યા, બહુ સરસ થયા છે. તમે પણ બનાવી ઘરે અને બાળકોને ખવડાવજો. બાળકો તો હોશે હોશે ખાશે. અને તમે મને કોમેન્ટમાં કરજો કે તમારા ઘરે બનાવેલા ખાખરા પીઝા કેવા બન્યા છે. તો આવી રીતે તમે બાળકોને ખવડાવજો. હેલ્ધી ખાખરા પીઝા છે. તો મારી ચેનલ તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. થેન્ક યુ.